મારો કોદો જેટલો બધો ઉગી ગયો હ માથા સાફ કરવો પડે ખેતર મજૂરે કોઈ મળતો નહીં આવતો નહીં અને પેલો હાલો શેઠો આટલો બધો શું વધારવાનું કીધું હતું એનું જગ્યા આટલા ઊંધી એટલે લોબો કર્યો આટલો ઊંધી પાછા અહીં હક કરશે આટલો ભાગ મારો અને આટલો બાપ દાદા ગમે કદી ખબર ના હોય આટલે ભાગ મારો ઊંધી તો અહીં રીતે આટલા ચોફેર ઊંધી આવે ને તો આરામ પાડી દેવું શેઠો આટલો બધો લોબો કરવા પડ્યો એ હેલો મારો હા પડો ને રઘુજાના રાજા પીડો પોગણ લે તારી ચેડો બેડો જોડે કોની ખોલીનો છે લ્યા આ લાગો કોક નવું નરસંગુ પેદા થયો હા મારા ખેતરમાં મારા જોડ યા તારી શું નવું નરસંગુ લે આવ્યો હતો જવા દે આ કુડી મારો જોડ ખેતરમાં પેદા પડ્યો ભાઈ તું તું આ ખેતરનું માલિક તું આ ખેતર કેવું હતા આ ખેતરનો માલિક એ તારું ખેતર એ હા પણ આ ખેતરમાં તું પગ જ ચમેલે મને પેલા સાબા તારી જમીન જેટલી એના શેઠો ચલો લોબો કરે એના માટે તને ખબર નહીં પડતી આ સીધું આયા તું બોલતો નહીં વચમાં હા બોલ આ સીધા આટલા આવે તું મારો સીધો આટલા સુધી આવે તારું બધું આ બધું હું એ બધું આટલા કૂતરી ચાલતું હશે યાર અરે આટલા શેઠો અમે માપી અલે આ કલેક્ટ તને કીધું તને આટલા સુધી શેઠો મારો આટલા બધું તારું સાહેબ બોલાય તું રોજ રોજ બાથવાનું કરી ને કમળો કોઈ ભાઈ બાપા નહીં કરતો પાડી દે એટલે તું મારા ખેતરમાં તું પૂછાવાનો બી કે જો ચમ મારો કાપ્યો ઈ કે પેલા જવાબ જવાબ પેલા દાવ તું શેઠો કાપી દીધો ફટ લઈને મોનતો નહીં મોનવા દેતો નહીં મારો દિયોર મારા ખેતરમાં અહીં શેઠો કરા પાવર કરો આખા ગોમનો પાવર કરતી નહીં એના પાડી દે મગજ પાવર કરતો ઈ આ શેઠો કાપ હાલ શેઠો પોલીસ કેસ કરો પોલીસ કેસ કરું તારા પર તો પોલીસ કેસ માર શેઠો પોલીસ કેસ કરું અરે તું પાપ તો મારો મને પોલીસ કેસ કરું